हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चेनल। आज આપણે બનાવશું ગાજરની બરફી। ગાજરનો હલવો તો દરેક ઘરમાં બનતો જ હશે, પણ આજે આપણે ગાજરનું કંઈક નવું વેરિએશન ગાજરની બરફી બનાવશું। તો ફ્રેન્ડ્સ, એના માટે મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે, જેને મેં ધોઈ અને આવી રીતે ખમણી લીધેલા છે। તમે માપમાં જુઓ તો 4 કપ જેટલા ગાજર છે। તો મેં અહીંયા થોડું ઘી મૂકી અને આપણે ગાજરને પહેલાં શેકી લઈશું। તો ઘી ગરમ થાય પછી ગાજર નાખી અને આપણે એને થોડીવાર હલાવતા રહીશું। જ્યાં સુધી થોડા ગાજર સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ઘીમાં શેકી લઈશું। શરૂઆતમાં એને થોડોક સમય હલાવશો તો તમે જોઈ શકો છો કે આપણા ગાજર જે છે એ ઘણા બધા સોફ્ટ થઈ ગયા છે। તો હવે અહીંયા હું 1 કપ મેં દૂધ લીધું છે। ફ્રેન્ડ્સ, અહીંયા જે દૂધ લઈએ એ આપણે ફૂલ ક્રીમવાળું દૂધ લેવાનું છે, જેથી આપણી બરફીમાં એકદમ માવા જેવો ટેસ્ટ આવશે। તો તમે છેક સુધી વિડીયો જોતા રહેજો। આપણે આગળ એવી વસ્તુ નાખીશું જેનાથી તમારા બરફીનો ટેસ્ટ પણ માર્કેટમાં જે માવાવાળી બરફી મળે એવો જ ટેસ્ટ આવશે। તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી વિડીયો જરૂર જોતા રહેજો। તો હવે આપણે આ ગાજરમાં જ્યાં સુધી દૂધ બળે નહીં ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું। તો હવે 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું દૂધ છે એ ઘણું બધું બળી ગયું છે। હવે જ્યારે ગાજરમાં બિલકુલ દૂધ ના રહે અને એનું પાણી પણ બળી ગયું છે ત્યારે આપણે અહીંયા હવે ખાંડ ઉમેરીશું। તો મેં અહીંયા 4 કપ ગાજર લીધા છે, તો એના પ્રમાણે મેં અહીંયા 2 કપ જેટલી ખાંડ લીધી છે। ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધી કરી શકો છો। તો હવે આપણે એને બરાબર હલાવતા રહીશું। હવે થોડી વારમાં ખાંડ જ્યારે ઓગળશે અને એનું પાણી છૂટું પડશે તો આપણે ત્યાં સુધી એને હલાવતા રહીશું। તમે જોઈ શકો છો જેમ જેમ આપણે હલાવતા જઈશું તેમ આપણી ખાંડ જે છે એ મેલ્ટ થતી જશે અને એનું પાણી છૂટું પડતું જશે। હવે આપણી ખાંડ જે છે એ મેલ્ટ થઈ ગઈ છે। તો હવે આને આપણે આ ગેસને ધીમો કરી અને બાજુના ગેસ ઉપર એક પેનમાં આપણે 1 કપ જેટલો રવો લઈશું અને રવાને આપણે ધીમા ગેસ ઉપર થોડીવાર શેકી લેવાનો છે। એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું। હવે ગેસ બંધ કરી અને આપણે ગાજરનું જે મિશ્રણ છે એમાં આપણે આ રવો જે છે એ એડ કરી દઈશું। એટલે થોડી જ વારમાં રવો જે છે એ બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે અને આપણું જે મિશ્રણ છે એ એકદમ થોડું ઘટ થવા માંડશે। તો આપણે એને સતત થોડી વાર માટે હલાવતા રહીશું અને ખાસ જોવાનું રવાની જે છે એ ગુટલી ન થઈ જાય, એટલે આપણે સતત થોડી વાર હલાવતા રહીશું। ફ્રેન્ડ્સ, અહીં તમે ઈચ્છો તો આપણે દૂધની મલાઈ પણ થોડીક લઈ શકો છો, એનાથી પણ માવાનો જ ટેસ્ટ આવશે। તો હવે હું અહીંયા આપણે દૂધનો પાવડર લીધો છે, મેં મિલ્ક પાવડર, એ 4 ચમચી આપણે એડ કરશું। જો તમારે અહીંયા મિલ્ક પાવડર તમારા ઘરમાં ન હોય તો તમે કાજુનો ભૂકો પણ લઈ શકો છો। 10 થી 12 કાજુ છે એને મિક્સીમાં ક્રશ કરી અને એનો પાવડર બનાવી અને એ પણ લઈ શકો છો। એનાથી પણ તમારા બરફીનો એટલો જ સરસ ટેસ્ટ આવશે। તો આપણે મિલ્ક પાવડર છે એ એકદમ મિક્સ કરી લઈશું। તમે કાજુ કે મિલ્ક પાવડર ન ઉમેરવું હોય તો તમે 1 વાટકી ફ્રેશ દૂધની મલાઈ પણ ઉમેરી શકો છો। હવે અહીંયા મેં એલચીનો પાવડર મિક્સ કર્યો છે, જેનાથી તમારી બરફીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે આપણે જ્યાં સુધી આપણું મિશ્રણ જે છે એ ઘટ ન થાય ત્યાં સુધી હલાવતા રહીશું અને મેં અહીંયા 2 નાની ચમચી ઘી ઉમેર્યું છે, જેથી આપણું મિશ્રણ જે છે એ નીચે ચીપકે નહીં। એટલે હવે જ્યાં સુધી આપણો બરફીનું મિશ્રણ જે છે એ પેન છોડી ન દે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું, જેથી એ એકદમ સેટ થઈ જશે। તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા મિશ્રણમાં જે છે બિલકુલ પાણી નથી રહ્યું। તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું। ડ્રાયફ્રૂટ તમે તમારા આ ઈચ્છા અને ટેસ્ટ મુજબ નાખી શકો છો। મેં અહીંયા કાજુ અને બદામ લીધા છે। હવે એક થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી અને આપણે એમાં આપણું જે બરફીનું મિશ્રણ છે એને એવી રીતે ચમચાથી યા તો વાટકીથી સેટ કરી દઈશું। ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી પસંદ પડતી હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણી જે બરફી છે એ કેટલી સરસ દેખાઈ રહી છે।
ફ્રેન્ડ્સ, તમે પણ જો આવી જ રીતે બરફી બનાવતા હોય તો તમારો અનુભવ મારી સાથે જરૂરથી શેર કરજો. એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.